શ્રી મોડર્ન સ્કૂલના ઓનલાઈન યુટ્યુબ લેક્ચરમાં દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે. હવેથી આપણા ઓનલાઈન લેક્ચર છે એ વિજ્ઞાનના ચેપ્ટર 9-16 પાઠના રિવિઝન લેક્ચર મૂકવામાં આવશે. તો દરેક વિદ્યાર્થીએ રિવિઝન લેક્ચર ખાસ જોવાના રહેશે. તો આપણા દ્વિતીય સત્રનું સૌથી પહેલું ચેપ્ટર છે 9, જેનું નામ છે સજીવો અને તેમની આસપાસ. તો આ ચેપ્ટરમાં આપણે ભણ્યા હતા કે કેટલાક સજીવો છે પૃથ્વી ઉપર, ઘણા બધા સજીવોનો વસવાટ ચાલે છે, એમાંથી દરેક સજીવને રહેવા માટે અલગ અલગ સ્થાન, અલગ અલગ જગ્યા અને અલગ અલગ વાતાવરણ અનુકૂલન હોય છે. તેમાં આપણે વનસ્પતિને કેવું વાતાવરણ અનુકૂળ આવે છે, પ્રાણીઓને કેવું વાતાવરણ અનુકૂળ આવે છે તે દરેકની ચર્ચા કરી ગયા હતા. દાખલા તરીકે ઠંડા વિસ્તારમાં, એટલે કે જે હિમ ક્ષેત્ર છે, હિમ પ્રદેશ છે, ત્યાં કેવી વનસ્પતિ ઉગે, તો કે ઓક, પાઇન અને દેવદાર નામની વનસ્પતિ ઉગે છે, જેનો આકાર શંકુ આકાર અને તેના પર્ણ અણીવાળા અને ત્રિકોણ આકારના હોય છે. ત્યાર પછી આપણે જોયા હતું કે સજીવો અને તેમની રહેવાની આસપાસની જગ્યા, તો કે રણમાં છે એ ઊંટ વસે છે. આપણને ખ્યાલ છે કે ઊંટના શરીરમાં એવા અનુકૂલનો હોય છે જેના કારણે એ રણમાં રહી શકે છે. દાખલા તરીકે ઊંટના શરીરની અંદર તેના પગે ગાદી હોય છે, તેનું ડોક છે એ ઊંચી હોય છે. શું કામ? તો કે જે રણની રેતી છે એના ગરમી લાગે નહીં, એટલા માટે. ત્યારબાદ બીજું એક ઉદાહરણ લઈએ તો કે પર્વતો ઉપર બકરી અને યાક રહે છે, દરિયા કિનારે કરચલા, માછલી, દેડકાઓ જેવા પ્રાણીઓ રહે છે. તો આમ અલગ અલગ સ્થળે અલગ અલગ પ્રકારના પ્રાણીઓ જોવા મળતા હોય છે. હવે જોઈએ નિવાસસ્થાન અને અનુકૂલન કોને કહેવાય. તો કે નિવાસસ્થાન એટલે કે જ્યાં પ્રાણીઓનો વસવાટ થતો હોય એને નિવાસસ્થાન કહેવાય. નિવાસસ્થાન એટલે તો કે જે વિસ્તારમાં પ્રાણીઓ જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન કહેવામાં આવે છે. દાખલા તરીકે ઊંટનું નિવાસસ્થાન છે એ રણ વિસ્તાર કહેવાય, માછલીનું નિવાસસ્થાન છે એ પાણી કહેવાય, મનુષ્યનું નિવાસસ્થાન છે એ જમીન કહેવાય, પક્ષીઓનું નિવાસસ્થાન છે એ આકાશ કહેવાય. તો આવી રીતે દરેક સજીવને રહેવા માટે અલગ અલગ નિવાસસ્થાન હોય છે. ત્યારબાદ જે પ્રાણીઓ નિવાસસ્થાનમાં રહે છે એમાં કેવા અનુકૂલનો હોય છે, કે એ વિસ્તારમાં રહેવા માટે ટેવાયેલા હોય છે. તો કે અનુકૂલન એટલે શું? તો કે જેના લીધે પ્રાણીઓ વનસ્પતિને તેમના વિસ્તારમાં રહેવા માટે મદદરૂપ થાય છે તેને અનુકૂલન કહે છે. દાખલા તરીકે ઘણા એવા પ્રાણીઓ છે એને ચોક્કસ અનુકૂલનો હોય, દાખલા તરીકે ત્યાંની હવા ઠંડી હોય અથવા હૂંફાળી હવા હોય, ત્યાં એને પૂરતો ખોરાક મળી રહેતો હોય, ટાઈમે પાણી મળી રહેતું હોય, તો જે વિસ્તારમાં પ્રાણી ટકી રહેવા માટે સક્ષમ હોય તેને ત્યાંના અનુકૂલનો કહેવાય છે. એવા આપણે બે વિસ્તાર જોવાના છે, એક છે ભૂનિવાસ, ભૂનિવાસ એટલે જમીન ઉપર રહેતા પ્રાણીઓ, અને જલીય નિવાસ એટલે કે પાણીની અંદર રહેતા પ્રાણીઓ. તો ભૂનિવાસ કોને કહેવાય? તો કે જમીન ઉપર રહેતા પ્રાણીઓને, વનસ્પતિઓને ભૂનિવાસમાં રહેલા છે એમ કહેવાય. તો જમીન ઉપર વનસ્પતિમાં કોણ કોણ ઉગે? તો કે જંગલો ભૂનિવાસના જે સ્થળો છે એ કયા કયા છે? તો કે જંગલો છે, ઘાસના મેદાન, રણ, દરિયાકાંઠો અને પર્વતીય વિસ્તારોનો સમાવેશ થાય છે. ત્યાર પછી જોઈએ જલીય નિવાસસ્થાન કોને કહેવાય? તો કે પાણીમાં જે સજીવ અથવા વનસ્પતિ જીવન જીવે છે તેને જલીય નિવાસસ્થાન કહેવાય છે. તો જલીય નિવાસસ્થાનમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે તળાવ, કળણ, સરોવર, નદી અને સમુદ્ર એ જલીય નિવાસસ્થાનના ઉદાહરણો છે. એવી જ રીતે આપણે બીજા બે અન્ય ઘટકો, જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો વિશે જોઈએ. તો કે જૈવિક ઘટકો એટલે કે એવા ઘટકો, દાખલા તરીકે નિવાસસ્થાનમાં રહેતી વનસ્પતિ કે પ્રાણીઓ, એ તેના જૈવિક ઘટકો છે. જે સજીવ છે તેને જૈવિક ઘટકોમાં સમાવેશ કરવામાં આવે છે. અને બીજા છે અજૈવિક ઘટકો, તો કે નિવાસસ્થાનમાં જોવા મળતી નિર્જીવ વસ્તુઓ જેવી કે ખડકો, ભૂમિ, હવા અને પાણી, ત્યાંના અજૈવિક ઘટકો છે. સૂર્યપ્રકાશ અને ગરમીનો પણ નિવાસસ્થાનના અજૈવિક ઘટકોમાં જ સમાવેશ થાય છે.
ત્યાર પછી આપણે કેટલાક નિવાસસ્થાનોની ચર્ચા કરીએ તો સૌથી પહેલું છે રણ વિસ્તાર. તો રણ વિસ્તારમાં આપણે જોઈ ગયા કે ઊંટ છે, ઉંદર છે, સાપ છે જેવા પ્રાણીઓ રણમાં રહે છે અને એની માટે થઈને એનામાં કંઈક એવા અનુકૂલનો હોય છે. અને વનસ્પતિમાં તો કે વનસ્પતિમાં છે ઈ કાંટાવાળી વનસ્પતિ એટલે કે થોડ છે, કેક્ટસ છે જેવી વનસ્પતિઓ છે એ રણમાં ઉગે છે. રણમાં વનસ્પતિઓ પાસપોર્ટ સર્જન દ્વારા ખૂબ જ ઓછું પાણી ગુમાવે છે. આપણને ખ્યાલ છે કે જે કાંટાળી વનસ્પતિ છે એને ઉગવા માટે વધારે પાણીની જરૂરિયાત રહેતી નથી અને એના પર્ણોનું કાંટામાં રૂપાંતર થયેલું હોય છે. ત્યાર પછીનો વિસ્તાર છે પર્વતીય વિસ્તાર. તો પર્વતીય વિસ્તાર એટલે કે જ્યાં ખૂબ જ ઠંડીવાળો વિસ્તાર હોય, બરફવાળો વિસ્તાર હોય, તો પર્વતીય વિસ્તારોમાં બહુ મોટી માત્રામાં વિવિધતા ધરાવતી વનસ્પતિ અને પ્રાણીઓ હોય છે. તો પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ કયા કયા છે, જો અહીંયા ઉદાહરણ આપ્યા છે તો કે હિમચિત્તા, યાક અને બીજું છે પર્વતીય બકરી. આ બધા પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ છે. તો ત્યાં ખૂબ ઠંડી હોવાના કારણે આ પ્રાણીઓના શરીર ઉપર ગાઢ રૂવાટીઓનું આવરણ આવેલું હોય છે જેના કારણે એમને ઠંડી લાગતી નથી. અને ત્યાંની વનસ્પતિ કેવી હોય તો કે શંકુ આકારની હોય તથા ડાળીઓ ઢળતી હોય છે. કેટલાક વૃક્ષોના પાંદડા સોયાકાર હોય છે. શું કામ? તો કે વરસાદ અથવા પાણીને તથા બરફને સરળતાથી નીચે સરકાવી દે એટલા માટે તેમના વૃક્ષોના આકાર એવા હોય છે. ત્યાર પછીનું બીજું નિવાસ સ્થાન છે ઘાસના મેદાનો, એટલે કે જે આપણે જંગલો કહીએ છીએ. તો સિંહ જંગલમાં કે ઘાસના મેદાનમાં રહેતું સશક્ત પ્રાણી છે અને હરણ જેવા પ્રાણીઓનો શિકાર કરીને તેને મારી નાખે છે. તો જે ઘાસમાં રહેતા પ્રાણીઓ છે એમના શરીરના રંગ છે, જો તમે આકૃતિમાં જોઈ શકો છો કે ઘાસમાં રહેતા પ્રાણીઓ છે એમના શરીરનો રંગ છે એ ત્યાંના ઘાસના રંગને ઘણો મળતો આવે છે. તો ઈ એના શરીરનો રંગ છે એ એને અન્ય પ્રાણીઓથી રક્ષણ મેળવવા માટે મદદરૂપ થાય છે. હરણ છે તો એને લાંબા કાન હોય છે. તો આ અનુકૂલોનો શું કામ હોય છે? તો કે એને જંગલમાં ટકી રહેવામાં મદદરૂપ કરે છે એટલા માટે. અને તેના પગ છે એ લાંબા હોય છે જેથી એ ઝડપથી દોડી શકે છે અને શિકારી પ્રાણીથી પોતાનો બચાવ કરી શકે છે. હવે જોઈએ કેટલાક જલીય નિવાસ. જલીય નિવાસસ્થાનમાં સૌથી પહેલું નિવાસસ્થાન છે સમુદ્ર. તો માછલી છે, સ્ક્વિડ છે, પછી ઓક્ટોપસ છે, એ દરેકના શરીર છે કેવા હોય છે? ધારારેખીય. ધારારેખીય એટલે અણીવાળો શંકુ આકાર. આ આકાર એમને પાણીની અંદર માર્ગ કરી આપવામાં મદદરૂપ થાય છે અને આ પ્રાણીઓ દરિયામાં તળિયે રહે છે અને શિકાર તેમની તરફ ગતિ કરે છે ત્યારે તે તેને ઝડપથી પકડી લે છે. અને તેઓ શ્વસન કઈ રીતે કરે છે? તો કે પાણીમાં ઓક્સિજન વાયુ ઓગળેલો હોય છે અને એ જ ઓક્સિજન વાયુનો ઉપયોગ તે પોતાના શ્વસન માટે કરે છે. ડોલ્ફિન અને વહેલ જેવા કેટલાક દરિયાઈ જીવોને ચોઈ હોતી નથી. તેને નસકોરા કે શ્વસન છિદ્રો હોય છે જેની મદદથી તે શ્વસન કરી શકે છે. તો આ તમને MCQમાં પૂછાય તો ખ્યાલ રાખવાનો રહેશે. પછીનું છે નિવાસસ્થાન તળાવ અને સરોવર. હવે તળાવ અને સરોવરમાં મીઠું પાણી હોય છે અને કેટલીક વનસ્પતિઓ છે એ મીઠા તળાવ અને સરોવરમાં જોવા મળતી હોય છે. તો એ વનસ્પતિઓના મૂળ, પ્રકાંડ અને પર્ણો કઈ રીતે ગોઠવાયેલા હશે? તો કે કેટલીક વનસ્પતિઓના મૂળ પાણીની નીચેની માટીમાં ચોંટેલા હોય છે, જે ભૂનિવાસ સ્થાનમાં વનસ્પતિમાં જમીનમાંથી પાણી અને પોષક દ્રવ્યો મેળવે છે એવી રીતે. પછી ઘણી વનસ્પતિના મૂળ છે એ કદમાં ઘણા નાના હોય છે અને તેનું મુખ્ય કાર્ય વનસ્પતિને એક સ્થળે જકડી રાખવાનું હોય છે. કેટલીક એવી પાણીમાં ઉગતી વનસ્પતિ છે કે જેના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે જેથી તે પાણીના પ્રવાહ સાથે એકદમ હલકા હોય છે. દેડકા સામાન્ય રીતે તળાવનું નિવાસસ્થાન તરીકે ઉપયોગ કરે છે અને દેડકા પાણીમાં અને જમીનમાં એમ બંને સ્થાને જીવી શકે છે. માટે દેડકાને છે આપણે ઉભયજીવી તરીકે પણ ઓળખી શકીએ છીએ. ત્યાર પછીનું છે સજીવોની લાક્ષણિકતાઓ. તો કે જે આ કઈ સજીવો છે એમાં એવી ખાસ શું લાક્ષણિકતા છે, એમના શું એવા લક્ષણો છે, તો એના વિશે આપણે જોઈએ.
તો કે આપણે જંગલમાંથી મળી આવતા ઉદાહરણોની વાત કરીએ. દાખલા તરીકે વૃક્ષો, વેલાઓ, નાના મોટા પ્રાણીઓ, પક્ષી, સાપ, હવા, સૂકા પાંદડા, બિલાડીના ટોપ, શેવાળ વગેરે જંગલમાં રહેતી વસ્તુના થોડાક ઉદાહરણો છે. તો આમાંથી કેટલાક સજીવ છે અને કેટલાક નિર્જીવ છે. તો આપણી આજુબાજુ છે એ ઘણા સજીવ વસ્તુઓ છે અને ઘણી નિર્જીવ વસ્તુઓ છે. તો નિર્જીવ વસ્તુઓમાં શું આવે? તો કે ખુરશી છે, ટેબલ, પથ્થર, સિક્કો વગેરે છે, એ નિર્જીવ વસ્તુ છે. જ્યારે આપણી આસપાસની સજીવ વસ્તુઓ તો કે કૂતરા, બિલાડી, વાનરો, ખિસકોલી, કીટકો તથા બીજા કેટલાય પ્રાણીઓ આપણે જોઈએ છીએ. આ ઉપરાંત કૂતરા કે કબૂતરની માફક હલનચલન કરતા દેખાતા નથી. તો કે વૃક્ષો છે એ સજીવ છે, છતાં એ એક સ્થળેથી બીજા સ્થળે ગતિ કરી શકતું નથી. પણ એનામાં સજીવો જેવા ઘણા એવા લક્ષણો છે, જેમ કે વૃક્ષ છે તો એ શ્વસન કરે છે, પ્રકાશ સંશ્લેષણની મદદથી પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે, તે પોતાની વૃદ્ધિ કરે છે, વિકાસ કરે છે. તો એ બાબતોને લઈને આપણે એને સજીવ કહી શકીએ છીએ. અને બીજું ઉદાહરણ લઈએ તો કે વાદળ છે એ પોતાની જાતે ગતિ કરી શકે છે, પણ એ સજીવ છે નહીં. પછી જોઈએ, શું બધા જ સજીવોને ખોરાકની જરૂર હોય છે? તો કે હા, દરેક સજીવને જીવન ટકાવી રાખવા માટે ખોરાકની જરૂરિયાત હોય છે. બધા જ સજીવો વિકાસ દર્શાવે છે, એટલે કે જે 5 વર્ષનું બાળક હોય એ થોડા સમય પછી એના શરીરમાં, એના કદમાં તફાવત તમને જોવા મળે છે. શું કામ? તો કે એ સજીવ છે, અને સજીવ છે એનો હંમેશા વૃદ્ધિ અને વિકાસ થતો હોય છે. બીજું લક્ષણ છે સજીવનું, તો કે દરેક સજીવ છે એ શ્વસન કરે છે, એટલે કે શ્વાસોશ્વાસની ક્રિયાને શ્વસન કહેવાય છે. જે સજીવ હોય એ શ્વસન કરતું હોય છે, એટલે કે ઓક્સિજન વાયુ લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. વાત વિનિમયની પ્રક્રિયા કે જે શ્વસનનો જ એક ભાગ છે, તેની પદ્ધતિ કેટલાક પ્રાણીઓમાં જુદી જુદી હોય છે. ઉદાહરણ તરીકે અળસિયો છે તેની ચામડી દ્વારા શ્વસન કરે છે, માછલી છે એ એની ચોઈ દ્વારા શ્વસન કરે છે, અને મનુષ્ય છે એ એના નસકોરા દ્વારા શ્વસન કરે છે. તો આમ દરેક સજીવમાં શ્વસન માટેના અંગો છે એ પણ અલગ અલગ છે, અને એની શ્વસન માટેની ક્રિયા છે એ પણ અલગ અલગ રીતે થતી હોય છે. જે સજીવ છે એ ઉત્તેજનાનો પ્રતિકાર આપે છે, એટલે કે તમે ખૂબ તડકામાં ગતિ કરતા હો અને તમારી આંખ સૂર્ય તરફ હોય તો તમારી આંખ આપમેળે બંધ થઈ જાય છે. તમને કાંટો વાગે તો તમારા મોઢામાંથી અચાનક જ ચીસ નીકળી જાય છે. તમને ભૂખ લાગે છે તો તમને એ અનુભવ થાય છે કે મને ભૂખ લાગી છે. તો આ દરેક વસ્તુનો પ્રતિકાર જે સજીવ છે એ આપી શકે છે. સજીવ એ ઉત્સર્જન પણ કરે છે, તો કે સજીવ દ્વારા કચરાનો ત્યાગ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહેવામાં આવે છે. અને દરેક સજીવને ખોરાકની પણ જરૂરિયાત હોય છે. શું બધા જ સજીવો હલનચલન કરે છે? તો કે હા, આપણે એક સ્થળેથી બીજા સ્થળે હલનચલન કરીને જઈ શકીએ છીએ. પછી શું તો જીવન શું છે? તો કે ઘઉંના કોથળામાં તમારો હાથ છેક ઊંડે સુધી નાખો તો તમને અંદર ગરમી જેવું લાગશે, પરંતુ એ દાણાઓ શું કામ ગરમ લાગે છે? તો કે દાણાઓ છે એ અંદર શ્વસન કરતા હોય છે એટલા માટે. તો અહીંયા આપણે પ્રકરણ નંબર 9 છે એ પૂર્ણ કરીએ છીએ રિવિઝનનું, અને હવે આપણે એક નવું ચેપ્ટર, ચેપ્ટર નંબર 10 ગતિ અને અંતરનું માપન ભણવાની શરૂઆત કરીશું. હવે આપણે જોઈએ ગતિ અને અંતરનું માપન. તો એ કેવી રીતે થાય છે? તો કે ગતિ એટલે શું? તો કે એક સ્થળેથી બીજા સ્થળે જવું તેને ગતિ કરી કહેવાય. અને આપણે દાખલા તરીકે સિહોરથી ભાવનગર જવું છે તો અંતર કેટલું છે ગતિ સિહોરથી ભાવનગરનું? તો કે 20 કે 25 કિલોમીટર. તો એ 20 કે 25 કિલોમીટર કાપવા માટે મારે એક સ્થળેથી અન્ય સ્થળે જવું એને ગતિ કરી કહેવાય. તો પહેલાંના સમયમાં જ્યારે વાહન વ્યવસ્થાની શોધ નહોતી ત્યારે લોકો પોતાના પગેથી, એટલે કે પગપાળા ગતિ કરતા હતા. ધીરે ધીરે સંશોધનો થઈ અને આધુનિકતા આવીને વાહન વ્યવહારની રચના થઈ. તો એ જુદા જુદા છે. દાખલા તરીકે ટ્રેન છે એ પાટા ઉપર ચાલે છે, બસ છે, કાર છે એ રોડ ઉપર ચાલે છે, બળદગાડું છે એ પહેલાંના સમયમાં વપરાતું, કે જે અત્યારે આપણે ખેતરમાં વાપરી શકીએ, પાણીમાં મુસાફરી કરવી હોય તો આપણે જહાજ અથવા સ્ટીમરની મદદ લઈ શકીએ છીએ, અને આકાશમાં આપણે ગતિ કરવી હોય તો
હોય એની માટે આપણે પ્લેનનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ માટે આપણે અલગ અલગ વાહનોનો ઉપયોગ કરતા થઈ ગયા છીએ. દાખલા તરીકે ઇલેક્ટ્રિક રેલગાડી, મોનોરેલ. મોનોરેલ એટલે તો કે એક જ પાટા પર ચાલતી ટ્રેન, એને મોનોરેલ કહેવાય. મોનો એટલે એક અને રેલ એટલે ટ્રેન, મોનોરેલ. ત્યાર પછીનું છે સુપરસોનિક વિમાનો, તો કે અવાજની ઝડપે ઉડતા વિમાનો, કે એટલી સ્પીડે એ વાહન ગતિ કરે છે કે આપણે અવાજ પહોંચે એટલી સ્પીડમાં એ એક સ્થળેથી બીજા સ્થળે આપણને ગતિ કરીને પહોંચાડી શકે છે. અંતરિક્ષયાન, એ બધા 20મી સદીના કેટલાક યોગદાન છે. પછી તમે કેટલુંક અંતર કાપ્યું છે એ જાણવા માટે હવે અત્યારે આપણે કિલોમીટર અને મીટર, એનો આપણે ફૂટ, એનો અંદાજ આપણે મેળવી શકીએ છીએ. દાખલા તરીકે આપણે એક ટેબલ માપવું છે તો એની માટે પહેલાંના સમયમાં શું કરતા, તો કે જ્યારે ત્યારે સ્કેલ અથવા કોઈ ચોક્કસ માપની વસ્તુનું શોધ નહોતી થઈ ત્યારે લોકો દોરી વડે અથવા તો ગીલી દંડાનો ઉપયોગ કરીને ટેબલ અથવા બેન્ચની લંબાઈ માપી શકતા હતા. તેમાં આવે છે કેટલાક માપનો, તો કે ટેબલની પહોળાઈ, તો એને આપણે વેતની મદદથી પણ માપી શકીએ છીએ. તો વેત કોને કહેવાય, તો કે આપણા હાથની હથેળીનો અંગૂઠો અને એની છેલ્લી આંગળી, ટચલી આંગળી, એટલે કે અંગૂઠાથી ટચલી આંગળીના અંતરને વેત તરીકે ઓળખવામાં આવે છે. પછી છે માપનના પ્રમાણિત એકમો, કે હવે માપનનો પ્રમાણિત એકમ કયા કયા છે, તો કે કોણીથી આંગળીઓના છેડા સુધીનું અંતર, એને ક્યુબિટ કહેવાય છે, કે જે પ્રાચીન ઇજિપ્તના લોકો ઉપયોગ કરતા હતા. લંબાઈના એકમ સ્વરૂપે ફૂટનો ઉપયોગ કરતા હતા. પ્રાચીન સમયમાં ભારત ટૂંકું અંતર કાપવા માટે આંગળી અથવા મૂઠીનો ઉપયોગ કરતા હતા. આજે પણ ભારતના કેટલાક શહેરોમાં ફૂલમાળી, ફૂલહારને વેચતી વખતે પોતાના હાથની લંબાઈનો ઉપયોગ કરે છે. બીજા આપણે એકમ, એટલે કે વર્ષ 1790માં ફ્રેન્ચે માપનની ચોક્કસ રીત બનાવીને મેટ્રિક પદ્ધતિ કહી હતી, તો એમાં એક આંતરરાષ્ટ્રીય એકમ પ્રણાલી, એટલે કે એસઆઈ એકમ, એટલે કે લંબાઈનો એસઆઈ એકમ શું છે, તો કે મીટર. આ તમારે યાદ રાખવાનું છે. કંપાસ બોક્સમાં આપણી જે સ્કેલ છે એ કેટલા ફૂટની હોય, તો કે 15 સેન્ટીમીટરની હોય છે, એટલે કે સેન્ટીમીટરમાં હોય છે. પ્રત્યેક મીટરને 100 બરાબર ભાગોમાં વિભાજિત કરી શકાય છે, એટલે કે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર અને 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર એમ આપણે માપ કરી શકીએ છીએ. અને 1 કિલોમીટર બરાબર 1000 મીટર જે આપણે અત્યારનું ચોક્કસ માપને ગણી શકીએ છીએ. ત્યાર પછી આપણે જોયું હતું કે કોઈ પણ વસ્તુને તમારે અવલોકન કરવું હોય કે એની લંબાઈ કેટલી છે કે કયો આંકડો છે, તો એની માટે તમારે હંમેશા એ વસ્તુની મધ્યમાંથી, એટલે કે વચ્ચેથી જ જોવાની કોશિશ કરવાની. તમે સાઈડમાંથી અથવા ક્રોસમાંથી વસ્તુને જોશો તો તમારું માપ છે એ ખોટું મળી શકે છે. ત્યાર પછી આપણી આસપાસની ગતિશીલ વસ્તુઓ, એટલે કે તમારે એક પ્રયોગ કરવાનો છે કે નાના નાના ખાંડના ટુકડા છે એને એક કાર્ડબોર્ડની શીટ ઉપર ફેલાવી દેવાના છે અને પછી એક કીડીને ત્યાં મૂકવાની છે. હવે એ કીડી ખાંડના અલગ અલગ ટુકડા પાસે ગતિ કરશે, તો તમારે જાણવું છે કે કીડીએ કેટલી ગતિ કરી. તો તમારે જ્યારે કીડી એક ખાંડથી બીજી ખાંડ પર જાય ત્યારે ટપકાવાળી લાઇન કરી નાખવાની છે અને ત્યારબાદ દોરીની મદદથી એ કટકાવાળી લાઇનને માપીને તમે લંબાઈ માપી શકો છો કે કીડીએ કેટલું અંતર કાપ્યું છે. ત્યાર પછી છે ગતિના પ્રકાર, તો ગતિના કેટલા પ્રકાર છે, તો કે એક છે વર્તુળાકાર ગતિ, બીજી છે સુરેખ ગતિ, ત્રીજી છે આવર્ત ગતિ. તો સુરેખ ગતિ કોને કહેવાય, તો કે સીધા રસ્તા પર વાહનની ગતિ, કોઈ પરેડમાં સૈનિકોના માર્ચ પરેડની ગતિ અથવા તો કોઈ પડતા પથ્થરની ગતિનું અવલોકન કરો તો એ ગતિ એટલે કે સીધી ગતિ હોય છે, માટે તેને સુરેખ ગતિના નામે ઓળખવામાં આવે છે. પછી વર્તુળાકાર ગતિ કોને કહેવાય, તો કે જે ગતિ ગોળાકાર સ્વરૂપે થતી હોય, દાખલા તરીકે પંખાની ગતિ, સાયકલના પૈડાની ગતિ, ઘડિયાળના કાંટાની ગતિ, પછી વીજળીના પંખાના પાંખિયાની ગતિ. આ દરેક ગતિ છે એને વર્તુળાકાર ગતિ તરીકે આપણે ઓળખી શકીએ છીએ.
ત્રીજી ગતિ કહી હતી આવર્ત ગતિ. તો આવર્ત ગતિ એટલે તો કે એકનું એક જગ્યાએ વસ્તુનું પુનરાવર્તન થાય એ ગતિને આવર્ત ગતિ કહેવાય છે. ઉદાહરણ તરીકે લોલકની ગતિ, વૃક્ષની શાખાઓની અહીં તહીં લહેરાવવું, હિંચકો ખાતા બાળકોની ગતિ, સિતારના તારની ગતિ, વાગતી વખતે ઢોલકની સપાટીની ગતિ, આ બધી ગતિ છે એ આવર્ત ગતિના ઉદાહરણ છે કે જેમાં વસ્તુઓ એક નિશ્ચિત સમયના અંતરાલ પર પોતાની ગતિનું પુનરાવર્તન કરતા હોય છે. તો આ દરેક ગતિઓ છે એનું તમારે વાંચન કરવાનું છે અને ગતિના ઉદાહરણ પણ ખાસ યાદ રાખવાનું છે. જમીન પર ગોકળ ગાયની ગતિ, પતંગિયાનું એક પુષ્પ પરથી બીજા પુષ્પ પર જવું, આ બધી ગતિ છે એ એક અલગ અલગ ગતિઓ હોય છે. નદીના પ્રવાહમાં નાના પથ્થરોની ગતિ, વિમાનનું હવામાં ઊંચાઈએ ઉડવું, જેટ વિમાન બનાવવા, પૃથ્વીથી આજુબાજુ ચંદ્રની ગતિ, આપણા શરીરમાં રુધિરનું પરિવહન વગેરે બધા ઉદાહરણ આપણી આજુબાજુ થનારી ગતિને દર્શાવે છે. તો અહીંયા આપણે પ્રકરણ નંબર 10નું રિવિઝન પૂર્ણ કરીએ છીએ અને હવે જોઈએ પ્રકરણ નંબર 11નું રિવિઝન. તો પ્રકરણ નંબર 11નું નામ છે પ્રકાશ, પડછાયો અને પરાવર્તન. તો પ્રકાશ એટલે તો કે જે વસ્તુ ઉપર પ્રકાશ પડે એ વસ્તુને આપણે આસાનીથી આપણી આંખની મદદથી જોઈ શકીએ છીએ. પછી પડછાયો અને પ્રકાશનું પરાવર્તન કઈ રીતે થાય છે એની ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં તો ત્રણ પ્રકારના પદાર્થો હોય છે. એક છે પારદર્શક પદાર્થ, બીજું છે અપારદર્શક પદાર્થ અને ત્રીજું છે પારભાસક પદાર્થ. તો કોને પારદર્શક પદાર્થ કહેવાય? તો કે જે પદાર્થ પોતાની આરપાર પ્રકાશને પસાર થવા દે છે તેને પારદર્શક પદાર્થ કહેવાય છે. બીજો એવો પદાર્થ કે જે પદાર્થ પોતાની આરપાર પ્રકાશને પસાર થવા દેતો નથી તેને અપારદર્શક પદાર્થ કહેવાય. તો અપારદર્શક પદાર્થના ઉદાહરણ જોઈએ તો કે બારી છે, બારણા છે, દિવાલ છે, લાકડું છે, આવા જે પદાર્થો છે એ પોતાનામાંથી પ્રકાશને પસાર થવા દેતા નથી, માટે તેને અપારદર્શક પદાર્થ કહેવાય છે. પારદર્શક પદાર્થનું ઉદાહરણ જોઈએ તો કે કાચ છે, પાણી છે, તો આ બધા પદાર્થો છે એ પારદર્શક પદાર્થ કહેવાય. અને ત્રીજો પદાર્થ છે પારભાસક પદાર્થ, તો કે એવો પદાર્થ કે જે પોતાનામાંથી પ્રકાશને અંશતઃ પસાર થવા દે, એટલે કે થોડા ઘણો પ્રકાશને પસાર થાય એને પારભાસક પદાર્થો કહેવાય છે. તો સૂર્ય જેવા પદાર્થો કે જે પ્રકાશ ઉત્પન્ન કરે છે તેને પ્રકાશિત પદાર્થો કહેવાય છે. એટલે કે જે પ્રકાશને ઉત્પન્ન કરે છે એને પ્રકાશિત પદાર્થો કહેવાય છે. તો આમ આપણે પારદર્શક, પારભાસક અને અપારદર્શકની ચર્ચા કરી ગયા. હવે આપણે જોઈએ પડછાયો. તો કે આપણે એક પડદો રાખવાનો છે અને એની સામે એક ટોર્ચ રાખવાની છે અને પડદાની બીજી તરફ આપણે આપણા હાથ વડે જુદા જુદા આકારો બનાવવાના છે. તો એ પ્રકાશનો પડછાયો છે એ આપણને પડદા ઉપર જોવા મળશે. તો પ્રકાશનો પડછાયો મેળવવા માટે હંમેશા કોઈક અપારદર્શક વસ્તુ હોવી જરૂરી છે અને એના કારણે જ આપણે પડછાયો મેળવી શકીએ છીએ. ત્યારબાદ હતું પિનહોલ કેમેરાની રચના. તો એ રચનામાં શું હતું? તો કે એક બોક્સ લેવાનું છે, એની અંદર થોડીક નાની લંબાઈનું, એટલે કે એક બોક્સની અંદર બીજું બોક્સ જઈ શકે એટલું નાનું બોક્સ બીજું લેવાનું છે. હવે પહેલાં લીધેલા બોક્સની એક તરફ આપણે એક હોલ પાડવાનો છે અને જે બોક્સને આપણે અંદર નાખવાના છીએ એ બોક્સમાં એક ચોરસ બારી જેવું કરવાનું છે. હવે જ્યારે તમે આ બંને બોક્સને અંદર નાખીને એના કાણામાંથી જોવાની કોશિશ કરશો તો એ એક કેમેરા તરીકે વર્તન કરતું હશે. હવે બીજી એક વાત એ છે કે પ્રકાશ છે એ હંમેશા સીધી રેખામાં ગતિ કરે છે, જે તમને આકૃતિ 11.7 પરથી દેખાય છે કે એક સીધી નળી છે અને મીણબત્તીની જ્યોત સામે રાખેલી છે. તો જે પાઇપ સીધી છે એમાંથી તમે નળી એમાંથી તમે મીણબત્તીની જ્યોત આસાનીથી જોઈ શકો છો, પરંતુ જે નળી વાળેલી છે એટલે કે વક્રાકાર છે તો એમાંથી તમને મીણબત્તીની જ્યોત દેખાતી નથી. તો આના પરથી કહી શકાય કે પ્રકાશનો ગતિનો માર્ગ છે એ હંમેશા સુરેખ છે, એટલે કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. પછી છે અરીસા અને પરાવર્તન.
તો પરાવર્તન એટલે શું? તો કે આપણે કાચની સામે આપણું દ્રશ્ય જોઈ શકીએ છીએ, આપણું પ્રતિબિંબ જોઈ શકીએ છીએ. તો પરાવર્તન એટલે જ પ્રતિબિંબ. તમે ટોર્ચની દિશા એવી રીતે ગોઠવો કે જેથી તમારા રૂમમાં ઉભેલા બીજા મિત્ર પર એ પડે તો તમે એનું પ્રતિબિંબ અથવા પડછાયો મેળવી શકો છો. ત્યાર પછીનું છે કે કઈ રીતે તમે પ્રકાશના કિરણપુંજ મેળવી શકો? તો કે તમારે એક કાર્ડશીટ લેવાની છે અને એમાં વચ્ચે એક કાચ મૂકવાનો છે. કાચની આગળની તરફ કાંસકા રાખવાના છે. હવે કાંસકાની બાજુમાંથી તમે મીણબત્તીની અથવા ટોર્ચ શરૂ કરશો તો એનું પ્રકાશનું પરાવર્તન કાચ ઉપર થશે અને કાચમાંથી એ જ પ્રકાશ આપાત થઈને પાછો શીટ ઉપર ફેલાશે, જેથી તમે એની જુદી જુદી ભાત અને ડિઝાઇન જોઈ શકો છો. તો પ્રકાશની સુરેખ ગતિ અને અરીસામાંથી તેનું પરાવર્તન થાય છે. તો અહીંયા આપણે 11મા પાઠનું રિવિઝન પૂર્ણ કરીએ છીએ. આવતા લેક્ચરમાં આપણે 12મા પાઠથી રિવિઝન શરૂ કરશું. આભાર. થેન્ક યુ.